नमस्कार मित्रों, स्वागत है आपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना वीडियो में आपने जे राज्य सरकार की देशी गाय आधारित जे प्राकृतिक खेती माटे जे गायना निभाव खर्च माटे सहाय आपवामां आवे छे ते सहाय योजना विषे माहिती मेळवीशुं। ते पहेला जो आपनी आ चेनल पर नवा होय अने चेनल ने हजु सुधी सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकॉन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी करी अपनी चेनल पर जयरे पण नवी माहिती मुकवामां आवे त्यारे ते माहितीना वीडियोनो नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, प्राकृतिक खेती करता खेडूतो माटे महत्वना समाचार जाणी लो आ माहिती। तो मित्रों, जेमां देशी गायना निभाव खर्चनी सहाय आपवामां आवे छे तो अपने ते योजना विषे माहिती मेळवीशुं जेमां रुपया 10,800 सुधीनी सहाय आपवामां आवे छे। तो ते अन्वये ऑनलाइन अरजी फॉर्म भरवानुं शरू थई गयुं छे। तो ऑनलाइन अरजी केवी रीते करवी तथा ते फॉर्म भरवानी छेल्ली तारीख कई छे ते अंगेनी संपूर्ण माहिती आपणे आ वीडियोमां मेळवीशुं। तो वीडियोने छेल्ले सुधी जोता रहेजो जेथी करी अने देशी गायना निभाव खर्च माटेनी जे सहाय योजना छे तेना विषे संपूर्ण माहिती तमने मळी जाय। तो आपणे स्टेप बाय स्टेप आखू फॉर्म कई रीते भरी शकाय ते पण जोईशुं। तो वीडियो ने छेल्ले सुधी जोता रहेजो। तो चालो हवे हूँ तमने आपणे कम्प्यूटर स्क्रीन पर लई जाऊं छूं। तो मित्रों, आपणे कम्प्यूटर स्क्रीन पर आवी गया छीए। तो हवे हूँ अहींया ब्राउजर खोली लऊं छूं। ब्राउजर खोली लीधा पछी अहींया आपणे सर्च बॉक्समां आई खेडूत लखीशुं। आई खेडूत लखी अने ओके आपशुं एटले सर्च थई जशे। तो अहीं आपणे जोई शकीए छीए के iKhedut.gujarat.gov.in आई खेडूतनी लिंक आपणने જોવા મળી રહી છે। તો આ દરેક આઈ ખેડૂતની લિંક છે પહેલી બંને, તો તેમાંથી કોઈ પણ એક ઉપર આપણે ક્લિક કરીશું। તો ચાલો આપણે અહીંયા ક્લિક કરી લઈએ છીએ। ક્લિક કરતા આઈ ખેડૂતનું આ પ્રમાણેની સ્ક્રીન આપણને જોવા મળશે। તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે iKhedut.gujarat.gov.in એ વેબસાઇટ ખુલી ગઈ છે અને તેની આ પ્રમાણેની સ્ક્રીન આપણને જોવા મળશે। તો અહીંયા આઈ ખેડૂત પર આવ્યા પછી મિત્રો, અહીંયા જે મેનુમાં યોજનાનો એક ઓપ્શન છે અથવા તો જમણી બાજુએ નીચે તમે અહીંયા વિવિધ યોજનાઓમાં અરજી કરો એ બે ઓપ્શન જોવા મળે છે। તો આ બેમાંથી કોઈ પણ એક જગ્યાએ આપણે ક્લિક કરવાનું રહેશે। તો ચાલો આપણે અહીંયા વિવિધ યોજનાઓમાં અરજી કરો તેના ઉપર ક્લિક કરી લઈએ છીએ। તો તેના ઉપર ક્લિક કરતા આ પ્રમાણે વિભાગ વાઇઝ જે ઘટકો કે યોજનાઓ ચાલુ હશે તે આપણને જોવા મળશે। તો અહીંયાથી અલગ અલગ વિભાગની યોજનાઓ જોવા મળી રહી છે અને તેની નીચે અહીંયા અન્ય યોજનાઓ છે। તો અન્ય યોજનાઓમાં જે પહેલું છે આત્માની પ્રાકૃતિક કૃષિ યોજનાઓ, તો તેની સામે અહીંયા જે છે અરજી કરવા અહીં ક્લિક કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે। તો ચાલો હું અહીંયા ક્લિક કરી લઉં છું। ક્લિક કરતા નવું પેજ ખુલશે અને આ પ્રમાણેની સ્ક્રીન આપણને જોવા મળશે। તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આત્મા વિભાગની યોજનાઓ આપણે જોઈ રહ્યા છીએ જેમાં હાલમાં આ એક યોજના ચાલુ છે। તો અહીંયા ક્રમ નંબર એક છે કે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના 2021-22 અને તેની સામે આપણે જોઈએ સહાયનું ધોરણ। તો દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચ અર્થે રૂપિયા 900 પ્રતિ માસ એટલે કે રૂપિયા 10,800ની વાર્ષિક મર્યાદામાં સહાય આપવામાં આવશે। તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે ખેડૂતો છે તે દેશી ગાય આધારિત સંપૂર્ણપણે જે પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂત કુટુંબને એક ગાયનો નિભાવ ખર્ચ આપવામાં આવે છે। તો આ યોજનામાં એક ગાયના નિભાવ ખર્ચ પેટે માસિક રૂપિયા 900ની સહાય મળવાપાત્ર થાય છે। એટલે કુલ ગણીએ 12 મહિનાના તો 10,800ની વાર્ષિક સહાય મળવાપાત્ર થાય છે। તો તેના અરજી ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે। તો તે તારીખ 4/5/2021 એટલે કે ગઈકાલથી આ ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 17/6/2021।
तो 17/6/2021 सुधी में जे कोई खेडूत मित्रों आ योजना माटे फॉर्म भरवा मांगता होय ते फॉर्म भरी सके छे अने तेओने पोतानी एक गाय माटे छे ते वार्षिक 10,800 रुपयानी सहाय मळवापात्र थाय छे। तो चालो हवे आपणे अरजी फॉर्म केवी रीते भरवुं ते पण जोई लईए। तो अरजी करवा माटे अहींया अरजी करोनो ऑप्शन छे जे ब्लू कलरमां तमने देखाय छे तेना उपर क्लिक करवानुं रहेशे। तो मित्रों चालो आपणे अहींया अरजी करो तेना ऊपर क्लिक करी लईशुं। तो अरजी करो ऊपर क्लिक करता आ प्रमाणेनी स्क्रीन आपणने जोवा मळशे। तो तेनी नीचे अहींया छे के तमे रजिस्टर्ड अरजदार छो। जो आपणे रजिस्टर्ड अरजदार होय तो अहींयाथी हा अने न होय तो ना सिलेक्ट करवानुं छे। तो चालो आपणे अहींया ना सिलेक्ट करी अने त्यां बाजूमां जे आगळ वधवा क्लिक करो छे तेना ऊपर क्लिक करीशुं। તેના ઉપર ક્લિક કરતાની સાથે આ રીતની સ્ક્રીન આપણને જોવા મળશે જેમાં અહીંયા અલગ અલગ 6 ટેબ છે। તો જેમાં પહેલું છે નવી અરજી કરવા ક્લિક કરો, તેની બાજુનું છે અરજી અપડેટ કરવા ક્લિક કરો, ત્યાર પછી 3 નંબર પર છે અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો, 4 નંબર પર છે અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો, 5 નંબર છે અરજી પ્રિન્ટની सही करेल नकल अपलोड करवा क्लिक करो अने अन्य डॉक्यूमेंट अपलोड करवा क्लिक करो। तो आपने नवी अरजी करवा माटे अहींया नवी अरजी करवा क्लिक करो तेना उपर क्लिक करीशुं। तो तेना उपर क्लिक करतानी साथे आ प्रमाणे अरजी फॉर्म खुली जाय छे। तो तेमां सौ प्रथम अरजदारनी विगत छे। तो अहींया जे आटलो पहेलो पोर्शन छे ते आखी अरजदारनी विगतोनो छे, जेमां અહીંયા અરજદારનું નામ લખવાનું રહેશે, ત્યાર પછી અરજદારના પિતાનું નામ લખવાનું છે, ત્યાર પછી અરજદારની અટક લખવાની છે, ત્યાર પછી આવશે જિલ્લો તાલુકો અને ગામ। તો અહીંયાથી આપણે જિલ્લો તાલુકો અને ગામ સિલેક્ટ કરવાના રહેશે। આપણે અહીંયા ક્લિક કરશું એટલે જિલ્લાના નામ આવી જશે અને જિલ્લો સિલેક્ટ કરશું એટલે તાલુકાના નામ આવશે અને તાલુકો સિલેક્ટ કરશું એટલે ગામના નામ આવી જાય છે। તો જે ગામ હોય તે સિલેક્ટ કરી લેવાનું છે। ત્યાર પછી છે અરજદારનું સરનામું। તો આ ત્રણેય બોક્સમાં થઈ અને અરજદારનું પૂરેપૂરું જે સરનામું હોય તે સરનામું લખી લેવાનું છે। ત્યાર પછી અહીંયા તમારો પિનકોડ ટાઈપ કરી લેવાનો છે। ત્યાર પછી છે લિંગ, એટલે કે અરજદાર સ્ત્રી છે કે પુરુષ, તો અહીંયાથી અરજદારની જે લિંગ છે તે સિલેક્ટ કરી લેવાની છે। ત્યાર પછી બાજુમાં છે જાતિ, તો અહીંયાથી જાતિ સિલેક્ટ કરવાની છે। તો ચાલો આપણે જાતિ જોઈ લઈએ। તો જાતિમાં આર્થિક રીતે નબળા, એસટી, એસસી, ઓબીસી અને જનરલ જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે। ત્યાર પછી છે ખેડૂતનો પ્રકાર, તો અહીંયાથી ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે, જેમાં નાના, સીમાંત અને મોટા જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે। ત્યાર પછી છે દિવ્યાંગ છો કે કેમ, જો દિવ્યાંગ હોય તો હા સિલેક્ટ કરવાનું, નહીતર ના સિલેક્ટ કરી લેવાનું। ત્યાર પછી ઈમેલ એડ્રેસ છે, તો આ બોક્સમાં જો ખેડૂત તમે ઈમેલ એડ્રેસ વાપરતા હોય અને તમારી પાસે હોય તો અહીંયા લખવાનું છે, નહીં તો તે ઓપ્શનલ છે। ત્યાર પછી મોબાઈલ નંબર છે, તો અહીંયા અરજદારે પોતાનો મોબાઈલ નંબર નાખી લેવાનો છે જેથી તેમાં આ અંગેની SMSથી અપડેટ મળતી રહે। ત્યાર પછી છે આધાર નંબર, તો આ બોક્સમાં આપણે આધાર નંબર ટાઈપ કરી લેવાનો છે અને અહીંયા આ જે બોક્સ છે તેમાં ટિક માર્ક કરી લેવાનું રહેશે જે આધાર અંગેની સંમતિ છે। ત્યાર પછી છે તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, તો અહીંયા હા અથવા ના સિલેક્ટ કરવાનું છે, તે જ પ્રમાણે તમે સહકારી મંડળીના સભ્ય છો તો તેમાં પણ હા ના સિલેક્ટ કરી લેવાનું છે, અને તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો તો અહીંયા પણ જે લાગુ પડતું હોય તે પ્રમાણે હા અથવા ના સિલેક્ટ કરી લેવાનું છે। તો અરજદારની વિગતનો પોર્શન અહીંયા પૂરો થઈ જાય છે। ત્યાર પછી આવે છે બેંકની વિગત, તો આટલું બોક્સ છે તેમાં બેંકની વિગત આવશે, જેમાં અહીંયા બેંકનો IFSC કોડ દાખલ કરી અને 100 બેંક ડિટેલ આપશો એટલે બેંકની માહિતી અહીંયા બેંકનું નામ જોવા મળશે। ત્યાર પછી બેંકનો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, ત્યાર પછી બ્રાન્ચ સિલેક્ટ કરી લેવાની છે અને અહીંયા ખાતા નંબર ટાઈપ કરી લેવાનો છે। ખાતા નંબર ફરીથી અહીંયા ટાઈપ કરવાનો છે, એટલે બે વખત ટાઈપ કરી અને ખાતા નંબર કન્ફર્મ કરવાનો રહેશે। ત્યાર પછી અરજદારનું નામ જે બેંક પ્રમાણે હોય તે બેંકની પાસબુકમાં નામ હોય તે મુજબનું અહીંયા નામ લખવાનું છે અને બેંકની પાસબુકમાં જે મુજબ સરનામું હોય તે સરનામું અહીંયા લખવાનું છે। તો આટલી વિગત દાખલ કરશો એટલે બેંકની વિગતનો પોર્શન અહીંયા પૂરો થઈ જાય છે। ત્યાર પછી ખેડૂત મિત્રો આવે છે જમીનની વિગત,
तो अहींथी आपणे जमीननी विगत सिलेक्ट करी लेवानी छे, जेमां तमे केवा प्रकारना खातेदार छो ते पसंद करो, एटले अहींथी आपणे ते पसंद करवानुं छे जेमां जमीन रेकर्ड धरावुं छूं अने ट्राइबल लेन्ड धरावुं छूं, तो तेमांथी जे लागू पड़तुं होय ते सिलेक्ट करी लेवानुं छे। पण मोटा भागना खेडूतोने जमीन रेकर्ड धरावुं छूं ते सिलेक्ट करवानुं आवशे। तो मित्रों विगतो भरी अने आ रीते तमे जमीन केवा प्रकारना खातेदार छो ते सिलेक्ट करशो, एटले तेनी नीचे तमे जे एड्रेसमां जिल्लो तालुको अने गाम सिलेक्ट करेलो छे ते मुजब अहींया आवी जाय छे। त्यार पछी तेनी बाजूमां अहींया खाता नंबरनो ऑप्शन आवी जाय छे, तो अहींथी खाता नंबर सिलेक्ट करी लेवानो छे अने त्यार पछी बाजूमां खातेदारनो ऑप्शन आवे छे, तो अहींथी जमीनमां जेटला खातेदारना नाम चालता हशे ते जोवा मळशे, तेमांथी जे खातेदारना नामे तमे फॉर्म भरता होय ते सिलेक्ट करी लेवानुं रहेशे। त्यार पछी मित्रों देशी गायनी विगतनो आखो पोर्शन आवी जाय छे, तो तेमां पहेलुं छे के शुं आप देशी गाय धरावो छो, तो अहींया हा के ना पसंद करवानुं छे। त्यार पछी छे देशी गायने टेग लगावेली छे, तो जो तमारी गायने टेग लगावेली होय तो हा सिलेक्ट करवानुं, नहींतर ना सिलेक्ट करवानुं। त्यार पछी बाजूमां छे देशी गाय कया प्रकारनी छे, तो अहींयाथी जे प्रकारनी देशी गाय होय ते सिलेक्ट करवानुं रहेशे। तो अहींया देशी गायना प्रकारमां गीर, कांकरेज, अन्य देशी गाय, जे देशी गाय होય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે। ત્યાર પછી છે પ્રાકૃતિક ખેતી કરો છો, તો અહીંયા હા કે ના લખી લેવાનું છે। તેના પછી છે કેટલા મહિના, એટલે કે કેટલા મહિના થયા જે પ્રાકૃતિક ખેતી કરો છો અને કેટલા વિસ્તારમાં કરો છો, તો અહીંયા હેક્ટર આરેમાં વિસ્તાર લખી લેવાનો છે। મુખ્ય પાક કયા છે, તો તેમાંથી આપણે અહીંયા ક્રોપ સિલેક્ટ કરી લેવાના છે કે આમાંથી મુખ્ય પાક આપણે જે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ તો કયો પાક મુખ્ય છે, તો અહીંયાથી તમામ અલગ અલગ પાકો જોવા મળે છે, તો તેમાંથી આપણે જે પાક લેતા હોય તે સિલેક્ટ કરી લેવાનો છે અને તેનો વિસ્તાર એડ કરી દેવાનો છે। ત્યાર પછી છે અરજદાર ખેડૂતે SPNFના માસ્ટર્સ ટ્રેનર પાસેથી તાલીમ લીધેલી છે, હા કે ના, જો તાલીમ લીધેલી હોય તો હા સિલેક્ટ કરવાનું, નહીંતર ના સિલેક્ટ કરી લેવાનું રહેશે। ખેડૂત મિત્ર છો, તો અહીંયા હા કે ના સિલેક્ટ કરી લેવાનું છે। અરજદાર ખેડૂત SPNFના માસ્ટર ટ્રેનર છે, જો માસ્ટર ટ્રેનર હોય તો હા કે ના જે હોય તે સિલેક્ટ કરી લેવાનું છે। અને છેલ્લે છે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ દ્વારા જીવામૃત બનાવવા સારું, લાભાર્થીએ પ્રાકૃતિક કૃષિ કીટમાં 75% સહાયની યોજનામાં અરજી કરેલી છે, જો તમે આ સહાયની યોજનામાં અરજી કરી હોય તો હા સિલેક્ટ કરવાનું, નહીંતર ના સિલેક્ટ કરી દેવાનું રહેશે। અને ત્યાર પછી અહીંયા આ બોક્સમાં રેશન કાર્ડ નંબર ટાઈપ કરી અને સર્ચ આપવાનું છે, એટલે રેશન કાર્ડમાં જેટલા નામ હશે તે નામ બતાવશે, તેમાંથી આપણે જે નામથી અરજી કરી હોય તેની સામે રહેલ પસંદ કરો, તેના ઉપર ક્લિક કરી અને તે નામ પસંદ કરી લેવાનું છે। અને ત્યાર પછી આ જે કેપ્ચા કોડ બતાવ્યો છે તે કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી લેવાનો રહેશે, અને છેલ્લે પછી તમારે અરજી સેવ કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારો એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે। તો એ પ્રમાણે અરજી સેવ કર્યા પછી જો અરજીને અપડેટ કરવા માંગતા હોય તો આ ટેબ ઉપર ક્લિક કરવાનું રહેશે, અને જો કંઈ સુધારો વધારો ન હોય તો અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે તમારો અરજી નંબરને એ આવી જશે, અને સર્ચ ઉપર આપશો એટલે નીચે અરજી કન્ફર્મ કરવાનો ઓપ્શન આવી જશે, તો ત્યાંથી તમારે અરજી કન્ફર્મ કરવી ફરજિયાત છે। જો અરજી કન્ફર્મ કરેલી નહીં હોય તો તમારી અરજી માન્ય ગણાશે નહીં। અને ત્યાર પછી આ બાજુનો જે 4 નંબરનો ટેબ છે ત્યાંથી આપણે તે અરજીની પ્રિન્ટઆઉટ લઈ શકીએ છીએ। તો આ પ્રમાણે એકદમ સરળતાથી જે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં જે નિભાવ ખર્ચ માટેનો સહાય છે તે મેળવી શકાય છે। તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો, અને હા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં, જય હિન્દ, વંદે માતરમ।